મિત્રો, કિસાન સન્માન નિધિ યોજનાની અંદર હાલના સમયની અંદર જ એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે। શું રેશન કાર્ડ નંબર છે તે તમે હવે આ યોજનાની અંદર નહીં આપો તો શું તમને 10મો હપ્તો નહીં મળે? આ ફેરફાર શું કરવામાં આવ્યો છે તેમજ તમારે આગળ શું પ્રોસેસ કરવાની છે તેની માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે। તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને અંત સુધી જોજો અને મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કિસાન સન્માન યોજનાને લગતા કંઈ પણ વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલ ઉપર કિસાન સન્માન નિધિ યોજના કરીને પ્લેલિસ્ટ છે, ત્યાંથી જઈને આ યોજનાને લગતા તમામ વિડીયો તેમજ તમામ માહિતી છે ત્યાંથી તમે મેળવી શકશો। મિત્રો, કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કુલ 9 હપ્તા છે તે અત્યાર સુધીમાં ખેડૂતને મળી ગયા છે, એટલે કે કુલ 18,000 રૂપિયા છે તે કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ખેડૂતના ખાતામાં ઓનલાઈન મળી ગયા છે। આ યોજનાની શરૂઆતથી લઈને અત્યાર સુધી ઘણા બધા ફેરફાર છે તે આ યોજનાની અંદર આવ્યા છે। સરકાર છે તે ગેરકાયદેસર ખેડૂતોને આ યોજનાનો લાભ ન લે તે હેતુથી વખતો વખત ફેરફાર છે તે આ યોજનાની અંદર કરે છે। 8મો હપ્તો જેટલા ખેડૂતને મળ્યો હતો તેમાંથી 60 લાખ ઓછા ખેડૂતને 9મો હપ્તો છે તે મળ્યો છે, એટલે કે 60 લાખ ખેડૂતો એવા છે જેમના નામ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર છેલ્લા 4 મહિનાની અંદર જ રદ કરવામાં આવ્યા છે। એટલે 8મો હપ્તો છે તે લગભગ પોણા 12 કરોડ ખેડૂતને મળ્યો હતો, જ્યારે 9મો હપ્તો છે 11 કરોડ ખેડૂતને જ મળ્યો છે, એટલે કે 60 લાખ કરતાં વધુ ખેડૂતના નામ છે તે છેલ્લા 4 મહિનાની અંદર જ રદ કરવામાં આવ્યા છે। આમ આ યોજનાની અંદર સરકાર પારદર્શિકતા લાવી યોગ્ય ખેડૂતને લાભ મળે એ રીતે કામ છે તે કરી રહી છે અને યોગ્ય ખેડૂત છે તેમના નામ છે તે આ યોજનાની અંદરથી રદ થઈ રહ્યા છે। હાલમાં જ આ યોજનાની અંદર રાશન કાર્ડ નંબર છે તે ફરજિયાત કરવામાં આવ્યો છે। આપણે સોશિયલ મીડિયા ઉપર માહિતી મેળવી છે કે 10મો હપ્તો છે તે તમને નહીં મળે, રાશન કાર્ડ છે તે ફરજિયાત અપડેટ કરવો પડશે, આવી માહિતી છે તે સોશિયલ મીડિયામાં આવે છે। એટલે કે જો તમે પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરો છો તો તમારે રાશન કાર્ડ નંબર છે તે હવે ફરજિયાત આપવો પડશે। જો રાશન કાર્ડ નંબર નહીં આપો તો તમારું ફોર્મ છે તે આગળ ભરાશે નહીં, ફોર્મ છે તે સબમિટ થશે નહીં। હાલમાં જ રાશન કાર્ડ નંબર છે તે ફક્ત નવા ખેડૂતો જેઓ આ યોજનાનો લાભ અત્યાર સુધી નહોતો લીધો અને હવે ફોર્મ ભરી રહ્યા છે તેમના માટે જ રાશન કાર્ડ નંબર છે તે ફરજિયાત કરવામાં આવ્યો છે, જ્યારે જે 11 કરોડ ખેડૂત છે જે આ યોજનાની હેઠળ હાલના સમયની અંદર લાભ મેળવી રહ્યા છે તેમના માટે રાશન કાર્ડ નંબર છે તે ફરજિયાત નથી। એટલે કે જેમને આ યોજનાનો લાભ મળે છે તેમને ચિંતા કરવાની જરૂર નથી, તેમને લાભ મળતો રહેશે, તેમને કોઈ રેશન કાર્ડ નંબર છે તે આપવાની જરૂરિયાત નથી। ફક્ત જેઓ કિસાન સન્માન નિધિ યોજનાનું હવે ફોર્મ ભરી રહ્યા છે તેમના માટે જ રાશન કાર્ડ નંબર છે તે ફરજિયાત કરવામાં આવ્યો છે। જેમને આ યોજનાનો લાભ મળે છે તેમને કંઈ પણ કરવાની જરૂર નથી, આગળ પણ આ યોજનાનો લાભ છે તે મળતો રહેશે। ફક્ત નવા જે હવે ફોર્મ ભરશે તેમના માટે જ રાશન કાર્ડ નંબર છે તે ફરજિયાત કરેલ છે।